માય ડિયર વ્યુઅર્સ, વેલકમ બેક ટુ ડિમ્પલ્સ ડિશીસ. નવરાત્રિ આવતી હોય અને ખાજલી ના બને એવું તો કઈ રીતે બની શકે મિત્રો, એ પણ પોરબંદરની પ્રખ્યાત. બિલકુલ બધી ટિપ્સ મેં બહુ બધી મહેનત પછી આ રેસીપીમાં સફળતા મેળવીને બધી રીત સાથે આ વિડીયો તૈયાર કરેલો છે. હું તમને બિલકુલ ખાજલી ભાંગીને ભૂકો કરીને પણ બતાવી રહી છું કે કેટલી આસાનીથી મસળતા અને મોઢામાં જાતા પાણી પાણી થઈ જાય એવી ખાજલી, એકદમ લેયર્સવાળી અને જાળીદાર, ઉપરથી ખસ્તા અને બિલકુલ જાળીવાળી તૈયાર કરવા માટે ચલો મારી સાથે. મારી અવનવી વાનગીઓને જોવા માટે સબસ્ક્રાઇબ કરો ડિમ્પલ્સ ડિશીસને અને બાજુમાં રહેલા બેલ આઇકોનના ઓલ પર ક્લિક કરો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને ઝડપથી મળતા રહે. મિત્રો, ખાજલી બનાવવા માટે આ રીતની સામગ્રી પહેલાં આપણે જોઈ લઈએ. મેં અહીંયા બંને રીતે સામગ્રી લીધી છે, એક પાકા લોટની અને એક કાચા લોટની. આપણે સૌ પ્રથમ અહીંયા કાચા લોટની સામગ્રી જોઈએ. તો કાચા લોટની સામગ્રી માટે મેં અહીંયા 1 + 1/4 કપ અને ગ્રામમાં જોઈએ તો 150 ગ્રામ જેટલો મેંદો લીધો છે. બધા પાસે મેજરિંગ કપ નથી હોતા અને બધા આસાનીથી ગ્રામમાં પણ નથી જોઈ શકતા, તો મેં અહીંયા કોશિશ કરી છે કપમાં પણ મેજરિંગ આપવાની અને ગ્રામમાં પણ. તો 1 + 1/4 કપ મેંદો ગ્રામમાં જોઈએ તો એ 150 ગ્રામ જેટલો છે. સાથે જ 1/4 કપ અને સાથે 65 ગ્રામ જેટલું વેજીટેબલ ઘી છે, એ પણ મેં તમને ગ્રામમાં અને કપમાં આપેલું છે. સાથે હાફ કપ અને 120 ml પાણી છે. હવે આપણે જેમાંથી શીરો તૈયાર કરવાનો છે એ હલવાની સામગ્રીમાં જોઈએ તો 1 કપ અથવા તો 120 ગ્રામ મેંદો લીધો છે અને 1/3 કપ અથવા 80 ગ્રામ વેજીટેબલ ઘી લીધું છે. સાથે જ 1/3 કપ અને ગ્રામમાં જોઈએ તો 80 ગ્રામ જેટલું મેં અહીંયા પામોલીન ઓઇલ લીધું છે. તમારી પાસે પામોલીન ઓઇલ ન હોય તો જેમાં સુગંધ ના આવતી હોય એવી સાદું કુકિંગ તેલ પણ લઈ શકો છો. અને એ 1/3 કપ અથવા તો 90 ml પાણી લીધું છે. આ બંને સામગ્રી ભેગી બિલકુલ નથી કરવાની મિત્રો, અલગ અલગ રાખવાની છે. તો સૌથી પહેલાં અહીંયા મેં શીરો બનાવવાની સામગ્રી લીધી છે. આ ખાસ ધ્યાનમાં રાખજો, જો આડાવડું માપ થઈ જશે તો ખાજલી બિલકુલ સારી નહીં થાય. જેમાંથી શીરો બનાવવાનો છે એની સામગ્રીમાં મેં અહીંયા એક મોટી કડાઈમાં તેલ અને ઘી મિક્સ કરી દીધા છે. આ બંને વસ્તુને ઓગાળવાની છે. એ ઓગાળી લીધા બાદ આપણે જેમાંથી શીરો તૈયાર કરવાનો છે એ મેંદો જ આમાં એડ કરીશું. તમે બિલકુલ મિસ્ટેક ન કરતા એકવાર નહીં પણ 2 વાર વિડીયો જોઈને જ ખાજલી તૈયાર કરજો, જેથી તમારી ખાજલી પહેલી જ વારમાં 100% સફળ થાય. હવે આપણું ઘી અને ઓઇલ બરાબર ગરમ થઈ ગયું છે. તો આપણે અહીંયા જે મેંદો લીધો છે લગભગ 1 કપ જેટલો, ગ્રામમાં 120 ગ્રામ જેટલો, જેમાંથી શીરો તૈયાર કરવાના છીએ. અને આને આપણે જ્યારે શેકતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ બિલકુલ લો રહેવી જોઈએ. અને આ આપણે ત્યાં સુધી શેકીશું કે જ્યાં સુધી હલકો ઉપર બ્રાઉન કલર ના થઈ જાય અને તમને ઉપર બબલ્સ પણ દેખાતા હશે. આવો આપણો લોટ શેકાવો જોઈએ. ઉપર થોડા થોડા બબલ્સ દેખાતા હોય, કલર થોડો હલકો બ્રાઉન હોય ત્યાં સુધી આપણે આ શીરાનો લોટને શેકીશું. લોટને શેકવામાં મિસ્ટેક બિલકુલ ના કરતા, ગેસની ફ્લેમ પણ બિલકુલ હાઈ ન રહેવી જોઈએ. હવે અહીંયા આપણે જે 90 ml પાણી લીધું છે આમાં નાખવાનું છે અને બરાબર રીતે ધીમી આંચ ઉપર આપણે આને ત્યાં સુધી ચલાવીશું જ્યાં સુધી શીરાના ફોર્મમાં ન આવી જાય. જો તમને શીરાનું ફોર્મ ન સમજાય તો હું તમને એક બીજી ટિપ્સ પણ આપું છું કે આની ઉપર તમે જે નાખેલું ઘી છે ઉપર નીકળવા લાગશે, ફૂટવા લાગશે અને આ જે શીરો છે કડાઈને છોડવા લાગશે, જેને આપણે આપણી ભાષામાં કહીએ તો આ શીરો ઘી છોડવા લાગશે, ત્યાં સુધી આપણે આને ગેસ ફ્લેમ પર ધીમે ધીમે ચલાવીશું. હવે ઓલમોસ્ટ ઘી દેખાય છે તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી આને ઠંડુ થવા દઈએ. થોડું ઝડપથી ઠંડુ થાય એ માટે મેં એક પ્લેટમાં એને ટ્રાન્સફર કરી લીધું છે, જેથી ઝડપથી ઠંડુ થઈ જાય. આ શીરો બિલકુલ આ જ ફોર્મમાં રહેવો જોઈએ, એટલું ખાસ ધ્યાનમાં રાખવાનું. હું આવી રીતે ચલાવતા ચલાવતા ઠંડુ કરું છું જેથી આસાનીથી ઠંડુ થઈ જાય. મિત્રો, આમાં વેજીટેબલ ઘી છે તો એ ઝડપથી ઠંડુ થઈ જ જશે, ફ્રીઝમાં બિલકુલ નથી રાખવાનું. હવે આને સાઈડ પર રાખી દઈએ કારણ કે આ શીરો હવે ઠંડો થઈ ગયો છે. તો હવે હું એક બીજી કડાઈ કે કોઈ એક મોટું બાઉલ લઉં છું જેમાં આપણે કાચો લોટ તૈયાર કરવાના છીએ. કાચા લોટ માટે મેં જે 150 ગ્રામ જેટલો મેંદો લીધો છે એ અને એની જ સાથે મેં જે વેજીટેબલ ઘી અને મેં જે પાણી લીધું છે એ બંને વસ્તુ આમાં નાખવાની છે.
વેજીટેબલ ઘીને મેં થોડું ગરમ કરી લીધું છે, ઓગાળી લીધું, જેથી આસાનીથી આપણે આમાં એને મોણ આપી શકીએ. આ સ્ટેજ ઉપર બધી વસ્તુ મિક્સ કરીને એકદમ હલકો અને સોફ્ટ એકદમ લોટ તૈયાર કરવાનો છે, રોટલીના લોટ કરતાં પણ ઢીલો. મિત્રો બિલકુલ ડરવાની જરૂર નથી. આ તમને લાગશે કે બહુ ઢીલો છે, પરંતુ તમે થોડી જ મિનિટોમાં જોશો તો એ વેજીટેબલ ઘીના કારણે ધીમે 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 કડક થવા લાગશે. હવે આપણે જે અહીંયા શીરો ઠંડો કર્યો છે આમાં આપણે નાખી દેવાનો છે. આ પ્રોસેસ મેં બને એટલી આસાન રીતથી બતાવવાની કોશિશ કરી છે, જેથી તમે બધા જ ઘરે આસાનીથી ખાજલી બનાવી શકો. મિત્રો તમને મેં આગળ બરાબર કપ અને ગ્રામ બંનેમાં મેજરમેન્ટ આપેલું છે, છતાં પણ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપી દઈશ. અને તેમ છતાં કંઈ પ્રશ્ન ઊભો થાય તો કોમેન્ટમાં મને જરૂર પૂછી શકો છો. હું બધા જના આન્સર આપવાની પૂરી કોશિશ કરું છું. આવી રીતે આ બંને વસ્તુ આપણે મિક્સ કરવાની છે અને જ્યાં સુધી એ મિક્સ ન થાય ત્યાં સુધી જ આપણે આ રીતે એને ગૂંથશું. વધારે કોઈ જ ગૂંથવાની જરૂર નથી. જેમ જેમ એ મિક્સ થતું જશે એમ એનો કલર પણ ચેન્જ થતો જશે અને થોડો એ કડક પણ તૈયાર થશે. તમે જોઈ શકો છો કે એનો કલર બિલકુલ વ્હાઈટ ઉપર આવી ગયો છે અને હવે થોડો કડક થઈ ગયો છે. પરંતુ આને થોડો વધારે કડક કરવા માટે 10 મિનિટ હું ઢાંકીને સાઈડ પર રાખી દઈશ, જેથી એ આસાનીથી ખાજલીનું ફોર્મ બનાવતી વખતે તૂટે નહીં. 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને હવે આપણે આમાંથી જેટલી સાઇઝની ખાજલી મોટી કે નાની તૈયાર કરવી છે એના આપણે લુવા તૈયાર કરી લેશું. એપ્રોક્સિમેટલી 30 થી 40 ગ્રામની એવરેજમાં આના લુવા તૈયાર થતા હોય છે. તો આ રીતે હું લુવા તૈયાર કરીશ અને પછી ખાજલીનો શેપ આપી દઈશ. મિત્રો ખાજલી બનાવવી આમ તો સૌથી અઘરું કામ છે, પરંતુ જો તમે પ્રોપર મેથડને ફોલો કરશો તો તમને ફર્સ્ટ ટ્રાયમાં જ સફળતા મળી શકે છે, એ મારી ખાતરી છે. જોકે મને આ ખાજલી બનાવવામાં બહુ બધી વાર મહેનત કરવી પડી હતી, પરંતુ બધી જ મહેનતના અંતે મને જ્યારે ફાઇનલી સફળતા મળી ત્યારે જ મેં આ વિડીયો તમારી સાથે શેર કરેલો છે, જેથી તમે કોઈ મિસ્ટેક ના કરો અને તમારી ફર્સ્ટ ટ્રાયમાં ખાજલી સફળ થાય. બિલકુલ આ રીતે હવે એમાંથી એક થોડી મીડિયમ સાઇઝની ભાખરી આપણે તૈયાર કરીએ એવી થિકનેસ અને એટલી સાઇઝની આપણે ખાજલી તૈયાર કરીશું. તમે લાકડાના પાટલા અથવા તો આવી રીતે પ્લેટ અથવા તો હાથની મદદથી પણ તમે એને શેપ આપી શકો છો. પોરબંદરના કારીગરો ઓરિજિનલ જે શેપ આપે છે એવો શેપ તો મને નથી આવડતો, પરંતુ હું આ રીતે કરવાની કોશિશ કરું છું. વચ્ચે આંગળીથી થોડા કાણા પણ કર્યા છે એટલા માટે કે ખાજલી અંદરથી બિલકુલ ફૂલીને પોચી ના થઈ જાય, પરંતુ ફરસી અને લેયર્સવાળી થાય એ માટે આ કાણા કરવા પણ જરૂરી છે. આટલી થિકનેસ મેં રાખી છે. હજુ આ ડબલ એ ફૂલશે, જેવી રીતે તળાશે. હવે આને આપણે સાઈડ પર કરી લઈએ અને આ ખાજલીને તળ્યા પછી આપણે કોઈ આવી રીતની કાણાવાળી ચારણી અથવા તો કાણાવાળો વાટકો અથવા તો જેમાં આપણે ભાતને નિતારીએ છીએ એ ભાતિયું પણ તમે લઈ શકો છો. અને એની નીચે કોઈ મોટું વાસણ આપણે રાખી દેવાનું, જેથી આ ખાજલીની અંદર જે કોઈ પણ એક્સ્ટ્રા ઓઇલ કે ઘી હશે તો નીતરીને આમાં જતું રહેશે. એટલે આપણે આ ખાજલીને પ્લેટમાં નહીં રાખીએ, પરંતુ કોઈ કાણાવાળી ચારણીમાં જ રાખશું. એને તૈયાર કરી લીધી છે. તેલને પણ મેં હવે મીડિયમ ગેસ પર ગરમ થવા માટે રાખ્યું છે. અહીંયા મેં નોર્મલી કુકિંગ ઓઇલ તેલ ગરમ કર્યું છે. અહીંયા બીજું કોઈ એક્સ્ટ્રા ઓઇલ મેં યુઝ નથી કર્યું. આપણું તેલ એકદમ હલકું ગરમ થવું જોઈએ, હાઈ પણ નહીં અને બહુ લો પણ નહીં. અને હવે એક એક ખાજલીને આપણે જ્યાં સુધી ખાજલી એની જાતે ઉપર તળવા ન લાગે ત્યાં સુધી આપણે એને ફેરવશું પણ નહીં અને ત્યાં સુધી આપણે એમાં બીજી ખાજલી એડ પણ નહીં કરીએ. નહીં તો એ બે ખાજલી એકસાથે અથડાઈને ભૂકો પણ થઈ શકે છે અને તમારું તેલ ખરાબ પણ થઈ શકે છે. મિત્રો મેં બધી જ સાવધાની સાથે તમને આ વિડીયો બતાવેલો છે, જેથી તમારી કોઈ પણ ટ્રાય છે એ ફેલ ના જાય. આ તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં આપણી ખાજલી ધીમે ધીમે ઉપર તળાઈને આવી ગઈ છે. તો મેં એને ચીપિયાની મદદથી ફ્લિપ કરી દીધી છે. અહીંયા તમે જારાનો યુઝ કરશો તો એ ભાંગી શકે છે. આ બહુ જ એકદમ ડેલિકેટ છે, એકદમ સોફ્ટ છે, તો ધ્યાન રાખવાનું ખાસ મિત્રો. બંને સાઈડ આપણે લો ફ્લેમ પર હલકો બ્રાઉન કલર થાય ત્યાં સુધી શેકવાનો છે. તમે જોઈ શકો છો કે બિલકુલ એ હલકા બ્રાઉન કલરની પણ દેખાય છે. એની થિકનેસ પણ બહારની ખાજલી જેવી જ છે. એની જારી પણ તમને બિલકુલ એવી જ દેખાતી હશે. હું તમને નજીકથી બતાવી રહી છું, જેથી તમે આ જોઈને પણ અનુભવ કરી શકો કે કેટલી એ ક્રિસ્પી થઈ હશે.
હવે હું તમને એક સાથે એક કરતાં વધારે ખાજલી જેટલી પેનમાં સમાય એટલી ફ્રાય કરીને બતાવું છું. હું એક સાથે ખાજલી નથી નાખતી, તમે જોતા જશો. એક ખાજલી તળીને ઉપર આવે ત્યારે જ હું બીજી ખાજલી આમાં તળવા માટે નાખું છું, જેથી એકબીજા સાથે ખાજલી ભટકાઈને ભૂક્કો ના થઈ જાય, કેમ કે આ બહુ જ સોફ્ટ છે એટલા માટે. અને હવે એકદમ હલકા હલકા હાથે એને બંને સાઈડ ફેરવતા ફેરવતા ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે ફેરવીશું અને ફ્રાય કરીશું. જ્યારે પણ તમે આ ખાજલીને ફ્રાય કરો ત્યારે ગેસની ફ્લેમ બિલકુલ લો રહેવી જોઈએ મિત્રો, નહીં તો અંદરથી કાચી રહી જશે અને ઉપરથી બ્રાઉન થઈ જશે. આટલી ટિપ્સને ખાસ ફોલો કરજો તો મારી ગેરંટી તમારી પહેલી જ વારમાં ખાજલી 100% સફળ થશે. બિલકુલ આ રીતે હું ફ્રાય કરતી જાઉં છું અને આ રીતે મારી ચારણીમાં હું ઊભી અને ગોઠવતી જાઉં છું, જેથી નીચેની સાઈડ આમાં જેટલું પણ એક્સ્ટ્રા ઓઇલ કે ઘી હશે એ નીચે નીતરી જશે. તમને આ જોઈને લાગતું હશે મિત્રો કે આ ખાજલીમાં કેટલું ઘી અને ઓઇલ છે, પરંતુ વરસમાં એકવાર તમે ખાજલી ખાઓ તો કોઈ જ પ્રોબ્લેમ નહીં થાય. અને ખાજલી તો બહુ જ બધાને ભાવતી હોય છે, તો મેં તમને આ રિયલમાં ખાજલી કેમ બને છે એનો વિડીયો બતાવેલો છે. 24 કલાક માટે આપણે ખાજલીને આ જ રીતે નીતરવા માટે રાખવાની છે. 24 કલાક પછી જ આપણે એને ખાશું. જો એને તમે વચ્ચે ખાવાની કોશિશ કરશો તો આમાં એટલું ઘી છે કે તમારું ગળું પણ પકડાઈ શકે છે. એટલા માટે મેં 24 કલાક આને આ રીતે સેટ કરી દીધી છે. બધું જ ઘી એક્સ્ટ્રા નીચે જતું રહ્યું છે અને મેં તમને આગળ બતાવી એ મુજબ બિલકુલ ફરસીને ભૂક્કો થઈ જાય એવી ખાજલી આપણી ગરમા ગરમ ચા સાથે ખાવા માટે તૈયાર છે. તો તમે આ નવરાત્રિ ઉપર આવી ખાજલી બનાવી અને જરૂરથી તમારી નવરાત્રિના ફેસ્ટિવલને સેલિબ્રેટ કરી શકો છો, એન્જોય કરી શકો છો, ખાજલીની મજા માણી શકો છો. તો તમે આ બધી જ ટિપ્સને ફોલો કરશો તો 100% ખાજલી પોરબંદર કરતાં વધુ સારી ઘરે તૈયાર કરી શકશો. બહુ જલ્દી મળીશું એક નવી ડિશને લઈને. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.